હેલો ફ્રેન્ડ, હું છું ભાવિકા જોશી અને આજે હું મારી ચેનલમાં બનાવીશું દેશી કાઠિયાવાડી મસાલા રોટલો. રોટલા તો બધા બનાવતા હોય, પણ આજે આપણે કંઈક અલગ રોટલો બનાવીશું, મેથી અને લસણનો. તો પહેલાં મારી ચેનલ છે ફૂડ હાઉસ ઓફિશિયલ અને તેને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો એક કાથરોટ લઈશું. એક કાથરોટમાં આપણે બાજરાનો લોટ લઈશું. જે મેં નાનું બાઉલ લીધું છે એટલો લોટ લીધો છે અને તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું નાખી અને તેમાં આપણે મેથીના કટકા નાખીશું. જે લીલી મેથી આવે તે નાખવાની છે આપણે. અને પછી તેમાં લીલું લસણ નાખવાનું છે. જો તમે વધારે લસણ ખાતા હો તો તમે વધારે લસણ નાખી શકો છો. ઓછું ખાતા હોય તો તમે ઓછું નાખી શકો છો. અને હવે એ ત્રણેયને મિક્સ કરવાનું અને તેમાં થોડુંક પાણી ઉમેરી અને આપણે તેને લોટ મસળવાનો છે. આપણે થોડુંક પાણી નાખતા જઈશું અને લોટને સારી રીતે મસળતા જઈશું. તો લોટને આપણે 5 થી 10 મિનિટ લગી તો મસળશું, જેથી કરીને રોટલો સારો પોચો અને લોટ એકદમ મસળાઈ જાય. જો લોટ સારી રીતે મસળાય નહીં તો રોટલો ફાટી જાય છે. તો એના માટે આપણે લોટને સારી રીતે મસળવાનો છે. લોટ સારી રીતે મસળાઈ જાય પછી આપણે એને ગોળિયું વાળવાનું છે. એને આમ ગોળિયું વાળી હવે આપણે તેમાં ગોળ વાળવાનું છે. એને ગોળિયું વાળી અને બાજરાને સારી રીતે આમ હાથની હથેળીથી ટીપવાનો છે અને તેને આકાર ગોળ દેવાનો છે, જેથી આપણે આંગળીઓથી પણ સારી રીતે તેને શેપ આપી શકીએ. જાડો હોય તો તે આંગળીઓથી આપણે પાતળો કરવાનો છે અને પાછો તેને બંને હથેળીથી ટીપવાનો છે. જે રોટલો ગોળ અને આછો બનાવી લઈએ આપણે. પછી એક લોઢી ગેસ ઉપર ગરમ કરવા મૂકશું. તેમાં આપણે બટર નાખીશું. બટરને આપણે લોઢીની ચારેય બાજુ ફેરવી દઈશું. જો બટર ન હોય તો તમે તેલ પણ નાખી શકો છો. તો તેલ નાખવાનું અને મેં તો બટર નાખ્યું છે. તો હવે આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. તો આપણે તે લોઢી ઉપર નાખીશું. લોઢી ઉપર નાખી અને ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવાની છે. ગેસ ફાસ્ટ કરી તેને 1-2 મિનિટ લગી તેને સારી રીતે શેકાવા દેવાનું. થોડુંક શેકાય પછી તેમાં આપણે રોટલાની ચારે ફરતે બટર નાખીશું. મેં કીધું એમ કે બટર ન હોય તો તમે તેલ પણ ચારે બાજુ નાખી શકો છો. બટર નાખીએ તો રોટલો સારો અને ટેસ્ટ પણ સારો આવે છે. અને બટર નાખી ચારે બાજુથી પછી તેને શેકાવા દેવાનો છે. એ શેકાઈ જાય પછી આપણે બીજી સાઈડ તેને ફેરવી નાખીશું અને બીજી સાઈડ પણ બટર નાખી દેવાનું છે. ચારે બાજુ બટર નાખી એને 5 મિનિટ લગી શેકાવા દેવાનું છે, જેથી કરીને તે કાચું ન રહે અને સારી રીતે શેકાઈ જાય. એ માટે આપણે હવે એને તાવીથાથી આપણે એને દબાવીશું સારી રીતે અને જોશું કે પાછળ શેકાઈ ગયો છે. શેકાઈ જાય એટલે આપણે એને તાવીથાથી કે ચમચીથી ગમેથી કાણા પાડી શકો. તો મસાલો કરવા માટે આપણે ગેસ ધીમો કરી દઈશું અને તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને થોડુંક લીલું લસણ નાખીશું. એ બેને મિક્સ કરવા માટે આપણે થોડુંક માખણ નાખીશું. જે આપણે ઘરે બનાવતા હોય માખણ, તમને વધારે ઓછું તમે તમારા પ્રમાણમાં રોટલો જેવડું હોય એ રીતનું માખણ આપણે લઈ શકીએ છીએ. અને ત્રણેયને સારી રીતે મિક્સ કરવાનું છે. એ સારી રીતે મિક્સ કરી અને રોટલાની ફરતે આપણે એને ફેલાવી દેવાનું છે, જેથી કરી નીચે ઉતરી તેનો ટેસ્ટ શેકાઈ જાય તો સારો આવે. એટલા માટે આપણે એને રોટલાની ફરતે રાખી ફેલાવી પછી એમાં થોડું ધાણા જીરું નાખવાનું છે. ધાણા જીરું નાખી અને 1-2 મિનિટ તેને રહેવા દેવાનો છે. તો હવે આપણો રોટલો થઈ ગયો છે. દેશી કાઠિયાવાડી મસાલા રોટલો જે આપણે માખણ સાથે
શાક સાથે ખાઈ શકો છો. થેન્ક યુ.